આપણે અભ્યાસ કરશું લેક્ચર નંબર 17 ની અંદર ચેપ્ટર 2 યાદશીક ચલ અને અસતત સંભાવના વિધાન સ્વાધ્યાય 2 વિભાગ C નીચેના પ્રશ્ન માંગ્યા પ્રમાણે જવાબ આપો સૂત્ર શું થશે કે સિગ્મા એક્સ ઇન્ટુ પીઓ એક્સ બરાબર આ સૂત્ર થશે તો એના માટે આપણે જરૂર શેની પડશે તો કે અહીંયા એક્સ ની 2 ને 3 કિંમત આપેલી છે એક્સ બરાબર 2 ને 3 લેવાના અને પીઓ એક્સ બરાબર આની પર આપણે કિંમત મળશે એટલે 2 3 ની કિંમત મળશે અને 4 ની ઓલરેડી આપેલી છે એક દ્વિતીયાંશ એટલે એની ગણતરી આપણે નહીં કરવી પડે તો પહેલા આપણે 2 ને 3 ની કિંમત જોઈશું તો આપણે આપેલું છે એટલે એમ કહી દેશું તો કે પીઓ એક્સ બરાબર એક્સ માઇનસ 1 ભાગ્યા 6 જ્યાં એક્સ બરાબર 2 અને 3 લેવાનું બરાબર આ તમને આપેલું છે એ રીતે છે હવે આપણે એક્સ બરાબર 2 મૂકશું પહેલા તો પીઓ 2 બરાબર એક્સ ને અહીંયા 2 મૂકો 2 માઇનસ 1 ભાગ્યા 6 એટલે માટે અત્યારે 1 ના છેદમાં 6 આ પીઓ 2 ની કિંમત મળી ત્યાર પછી પીઓ 3 ની કિંમત જોતી લઈએ તો પીઓ 3 બરાબર 3 લે એક્સ ને અહીંયા તો જે 3 માઇનસ 1 ભાગ્યા 6 બરાબર 2 ના છેદમાં 6 અને છેદ આપણે ત્યાં ઉડાડશું નહીં બરાબર કારણ કે આપણે મધ્યમની કિંમત જોઈએ છે તમને એટલે 2 ને 3 ની કિંમત મળી ગઈ ત્યાર પછી એક્સ બરાબર 4 ની કિંમત આપણે ઓલરેડી આપેલી છે પીઓ 4 આપેલા છે એમને મૂકી દઈએ એક દ્વિતીયાંશ આમાં શું કામ એમને મૂક્યા તો કે અહીંયા રકમની અંદર આપણે એક્સ નથી આપેલા જાણે ખાલી એક દ્વિતીયાંશ જ આપેલા છે એટલે કિંમત એમને રાખવાની બરોબર એટલે 2 3 અને 4 ની કિંમત આપણે મળી ગઈ આપણે લખશું અહીં સંભાવના વિતરણ કોસ્ટ ઓફ એક્સ અને પીઓ એક્સ બરાબર કેટલા આવ્યા 2 3 અને 4 2 3 જવાબ થશે